વડોદરામાં ડેન્ગ્યુ બેકાબુ બની રહ્યો છે. દરરોજ ડેન્ગ્યુના કારણે એકનો ભોગ લેવાય છે, ત્યારે વધુ એક યુવતીનું ડેન્ગ્યુના કારણે મૃત્યુ નિપજ્યું છે. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન આ યુવતીનું મૃત્યુ થયું. છેલ્લા અઠવાડિયાથી દરરોજ એક વ્યક્તિનું ડેન્ગ્યુના કારણે મૃત્યુ થઈ રહ્યું છે, જેમાં એક સપ્તાહમાં કુલ 8ના મોત નિપજ્યા છે અને દરરોજ સરેરાશ 15 દર્દીઓ ડેન્ગ્યુના રિપોર્ટ તેમના પોઝિટિવ આવી રહ્યા છે. ચાલુ વર્ષે 933 ડેન્ગ્યુના પોઝિટિવ કેસ નોંધાયા છે. તેની વચ્ચે આરોગ્ય વિભાગની કામગીરી સામે હવે ઉઠી રહ્યા છે સવાલ. તો આખરે આરોગ્ય વિભાગની જે કામગીરી છે તેની સામે ચોક્કસપણે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે દરરોજ 15થી પણ વધારે કેસ પોઝિટિવ નોંધાઈ રહ્યા છે. અત્યાર સુધી મચ્છરને કાબૂમાં કરવા માટેની જે કામગીરી થઈ રહી છે ત્યાં પણ આખરે સવાલ ઉઠી રહ્યા છે. આખરે લોકોના આરોગ્ય માટે જે રીતે આરોગ્ય વિભાગે કામગીરી કરવી જોઈએ તેમાં ચોક્કસપણે કચાશ છે, અને તેનું જ પરિણામ છે કે દરરોજ 15થી પણ વધારે લોકોના રિપોર્ટ ડેન્ગ્યુના પોઝિટિવ આવી રહ્યા છે. એટલું જ નહીં, છેલ્લા એક અઠવાડિયાથી દરરોજ એકનું મૃત્યુ પણ નોંધાઈ રહ્યું છે. છેલ્લા એક સપ્તાહની જ વાત કરવામાં આવે કુલ 8 લોકોના મૃત્યુ નિપજ્યા હોવાની વિગતો મળી રહી છે. આપણે જણાવીએ કે આખરે વડોદરાની અંદર દિનમાં ડેન્ગ્યુનો કહેર વધતો જઈ રહ્યો છે. ચાલુ વર્ષે 933 ડેન્ગ્યુના પોઝિટિવ કેસ નોંધાયા છે.